Good morning, all. It is the lecture of corporate accounting and practices, and now we are in session number 3.4. We have finished first question, and I hope all of you must have learnt the first question of Urmi and Rajani. In my last session, we ended with one note that in this particular session we are going to begin question number 12, that is very next to question number 11 on page number 128. Question number 12. We have got Jay and Vijay. Actually ઉપર નામમાં થોડીક મિસ્ટેક છે, એ તમે જરા કરેક્ટ કરી લેજો બુકમાં. બેલેન્સ શીટની ઉપર જે નામ આપેલા છે વિજય કંપની એન્ડ જય કંપની, ત્યાં જય કંપની અને વિજય કંપની એવું કરવાનું છે. પહેલી કંપની જય કંપની છે અને સેકન્ડ કંપની વિજય કંપની છે. અને બેલેન્સ શીટમાં જ્યાં અજય આપેલું છે ત્યાં અજય નથી પણ જય છે, એટલે પહેલું કોલમ જય લિમિટેડ અને સેકન્ડ કોલમ જે છે એ અજય લિમિટેડનું sorry Vijay Limited છે. Jay and Vijay, there is no Ajay in the question. Balance sheet is there, the terms and conditions are there on the next page, that is page 129. આપણે પહેલા તો બેલેન્સ શીટ જોવા કરતા બધી કન્ડિશન્સ જોઈ લેવાની રહે અને આપણે એક્ઝેક્ટલી શું કરવાનું છે. તો બેલેન્સ શીટમાં સૌથી છેલ્લે બેલેન્સ શીટની નીચે એડજસ્ટમેન્ટ્સ આપેલા છે, એમાંય સૌથી છેલ્લે તમે જુઓ એટલે આપણને ખબર પડી જાય કે આપણે કયા કયા સ્ટેપ્સ કેલ્ક્યુલેટ કરવાના છે. રાઈટ? So see the last line on page number 129. Prepare necessary journal entries in the books of Jay Vijay Company and prepare the new balance sheet. એટલે ન્યૂ કંપની જય વિજય લિમિટેડ બે કંપની ભેગી કરે છે, જય લિમિટેડ અને અજય લિમિટેડ, અરે જય લિમિટેડ એન્ડ વિજય લિમિટેડ, and the new company is called Jay Vijay Limited. Right? એની જર્નલ એન્ટ્રીઝ આપવાની છે અને બેલેન્સ શીટ બનાવવાનું છે. એટલે આપણે કયા કયા સ્ટેપ્સ આવશે? સ્ટેપ નંબર 1 એઝ ઇટ ઇઝ, નેટ અસેટ્સ બરાબર છે. Then comes step number 2, purchase consideration for old companies, એ આપણે આપીશું. In step number 3 we will find out goodwill or capital reserve for both the old companies. આ ત્રણ સ્ટેપ તો ફિક્સ જ છે. પછી સ્ટેપ નંબર 4 આવે necessary accounts in the books of old companies. તો આ વખતે આપણે ઓલ્ડ કંપનીના અકાઉન્ટ્સ બનાવવાનું નથી કહ્યું, એને બદલે આપણે શું કહ્યું છે? We have to pass the journal entries in the books of new company and then after we are required to prepare the opening balance sheet after amalgamation. એટલે સ્ટેપ નંબર 5 ને 6 પૂછેલા છે. હવે તમને ખબર જ છે, આપણે વાત થઈ ગઈ છે કે આઈધર સ્ટેપ નંબર 4 or 5 and 6, બરાબર? કાં સ્ટેપ નંબર 4 પૂછાય કાં 5 અને 6 બે પૂછાય, એ રીતે જ છે. એટલે 1, 2 અને 3 આ ત્રણ સ્ટેપ તો જે છે એ પૂછાવાના જ છે, એ તો કન્ફર્મ જ છે.
એટલે પહેલું તો કામ આપણે સ્ટેપ નંબર 1, 2 અને 3 નું કરવાનું રહે. આ જે ક્વેશ્ચન છે એ બી બે પાર્ટમાં છે, સેશન 3.4 અને આના પછીનો જે સેશન આવશે that will be 3.5. એટલે 3.4 માં આપણે આ ક્વેશ્ચન સ્ટાર્ટ કરીશું અને 3.5 માં આ ક્વેશ્ચન આપણે પૂરો કરીશું. ઓકે, in the present session we will find out net assets, purchase consideration and goodwill or capital reserve. ત્રણ સ્ટેપ આપણે પૂરા કરીએ 3.4 માં. પછી જર્નલ એન્ટ્રીઝ અને બેલેન્સ શીટ આપણે નેક્સ્ટ લેક્ચર જે આવશે 3.5, બરાબર, એમાં આપણે કમ્પ્લીટ કરીશું. સો ગાઈઝ, આર યુ રેડી નાઉ? બુક તમારી પાસે હોવી જોઈએ, કોર્પોરેટ એકાઉન્ટની ફેર બુક, કેલ્ક્યુલેટર, બોલ પેન બધું ભેગું રાખી અને હવે આપણે તો સેકન્ડ ક્વેશ્ચન સ્ટાર્ટ કરીએ. તમારે પહેલા હેડિંગ આપવાનું છે સ્ટેપ નંબર 1 નું. અહીંયા બે કંપનીના નામ હું આપી દઉં છું, પર્ટિક્યુલર્સ, જય લિમિટેડ એન્ડ વિજય લિમિટેડ. આ રીતે ટેબલ ડ્રો કરો. How we find out net assets? You know that. Assets transferred minus liabilities transferred. જોઈ લો, ટર્મ્સ એન્ડ કન્ડિશન્સમાં આપણે જોઈ લઈએ કે કઈ કઈ અસેટ્સ ને લાયબિલિટીઝ ટ્રાન્સફર થાય છે. બેલેન્સ શીટની નીચે બે પેરેગ્રાફ આપેલા છે, એમાં સેકન્ડ પેરેગ્રાફમાં all the assets and liabilities of both the companies are to be taken over except investments of Jai company and cash balance of 10,000 of Vijay company. See, this one is important. જો એ જે લાઈન આપેલી છે ને ડાર્ક કરેલી છે, જોયું? એટલે ધ્યાનમાં રહીએ કે જય કંપનીના ઇન્વેસ્ટમેન્ટ્સ ટ્રાન્સફર કરવાના નથી અને વિજય કંપનીની જે કેશ બેલેન્સ છે એમાંથી 10,000 ટ્રાન્સફર નથી કરવાના, બાકીના કરવાના છે, એવો મિનિંગ થાય. તમે વિજય કંપનીની કેશ એન્ડ બેંક બેલેન્સ જો ઉપર બેલેન્સ શીટમાં આપી હશે, પેજ નંબર 129 ઉપર જ છે, પહેલી જ એન્ટ્રી. કેશ એન્ડ બેંક બેલેન્સ વિજય કંપનીમાં જો 30,000 આપેલી છે. As per the instruction, we are not supposed to transfer 10,000 out of that. 30,000 માંથી 10,000 આપણે ટ્રાન્સફર નહીં કરીએ તો બાકીના 20,000 છે એ ન્યૂ કંપનીમાં આપણે ટ્રાન્સફર કરીશું, બરાબર છે. એન્ડ ઇન ધ સેમ વે જય કંપની છે એમાં ઇન્વેસ્ટમેન્ટ્સ લેવાના નથી. ન્યૂ કંપની ઇઝ નોટ ટેકિંગ ઓવર ધ ઇન્વેસ્ટમેન્ટ્સ ઓફ જય લિમિટેડ, એટલે એ પણ આપણે ખાસ ધ્યાનમાં રાખશું. એ સિવાયની બધી અસેટ્સ ને લાયબિલિટીઝ ન્યૂ કંપનીમાં આપણે અહીંયા આ ટેબલમાં ટ્રાન્સફર કરી દઈશું, રાઈટ? આ ટ્રાન્સફર ટેબલ જ છે. ઇટ ઇઝ અ કાઇન્ડ ઓફ ટ્રાન્સફર ટેબલ. હજી એ પેરેગ્રાફ કન્ટિન્યુ કરો, રીડ કરો. Both the companies fixed assets market value to be valued at 20% more than the book value. Fixed assets ની માર્કેટ વેલ્યુ, જો અસેટ્સ એની માર્કેટ વેલ્યુથી ટ્રાન્સફર થાય અને અસેટ્સની માર્કેટ વેલ્યુ બુક વેલ્યુ કરતા 20% વધારે છે. ફિક્સ્ડ અસેટ્સ માટે 20% વધારીને વેલ્યુ આપણે લેવાની છે. તો તમે જુઓ, અસેટ્સમાં લેન્ડ એન્ડ બિલ્ડિંગ છે, પ્લાન્ટ એન્ડ મશીનરી છે. આ બેયની જે વેલ્યુ આપેલી છે એ આપણે 20% અપ કરી
પછી જ આપણે એ વેલ્યુ અહીંયા કન્સિડર કરવાની છે એઝ પર ધ ઇન્સ્ટ્રક્શન. એટલે આ બે ઇન્સ્ટ્રક્શન એટલે આખો પેરેગ્રાફ ધ્યાનમાં રાખી અને હવે આપણે ફાઇનલી નેટ અસેટનું કેલ્ક્યુલેશન સ્ટાર્ટ કરીએ છીએ. ગુડવિલ જે છે બેલેન્સ શીટમાં આપી હોય એ તો અહીંયા આવે નહીં, તમને ખબર જ છે. આપણે નવી ગુડવિલ ફાઇન્ડ કરવાની હોય. સો વી વિલ સ્ટાર્ટ ફ્રોમ લેન્ડ એન્ડ બિલ્ડિંગ. લેન્ડ એન્ડ બિલ્ડિંગ જય લિમિટેડનું જે છે એ 3 લાખનું છે. 20% પ્લસ કરીને લેજો, એમાં 20% એડ કરો એટલે અમાઉન્ટ આવશે 3,60,000. અને વિજય લિમિટેડ એનું લેન્ડ એન્ડ બિલ્ડિંગ 1 લાખનું છે, એમાં તમે 20% અપ કરો એટલે હવે આવશે 1,20,000. બરાબર, આ રીતે 20% એડ કરી દીધા. સિમિલરલી પ્લાન્ટ એન્ડ મશીનરી એમાં બી આપણે 20% એડ કરી દઈએ. જય લિમિટેડમાં 6 લાખ છે, એમાં 20% એડ કરો, that will be 7,20,000. and the plant and machinery of Vijay Limited will be 3,60,000. 3 લાખ આપેલા છે અને પ્લસ આપણે 20% કર્યા એટલે 3,60,000 આવી ગયા. ત્યાંથી આગળ આવે છે ઇન્વેસ્ટમેન્ટ્સમાં ખાસ ધ્યાન રાખજો, જય લિમિટેડના ઇન્વેસ્ટમેન્ટ્સ ટ્રાન્સફર કરવાના નથી એટલે એમાં આપણે ડેશ કરી દઈએ. વિજય લિમિટેડ માટે કંઈ નથી કીધું તો આપણે લઈ લેશું. ઇન્વેસ્ટમેન્ટ્સ ઓફ વિજય લિમિટેડ આર 20,000 એટલે એ આપણે લઈ લઈએ છીએ. સ્ટોક ડેટર્સ અસેટ્સમાં જ આવે છે, બીજી કોઈ એમાં વેલ્યુ ચેન્જની ઇન્ફોર્મેશન નથી એટલે એઝ ઇટ ઇઝ જે પ્રાઇસ આપી છે સ્ટોક 2,50,000 and 1,50,000 respectively. Then comes debtors 3 lakh and 2 lakh respectively. પછી આવે છે કેશ એન્ડ બેંક બેલેન્સ. કેશ એન્ડ બેંક બેલેન્સમાં જય લિમિટેડની તો બધી ટ્રાન્સફર થઈ જ જાય છે, રાઈટ, 1,70,000. વિજય લિમિટેડમાં જે ઇન્સ્ટ્રક્શન આપી છે એ પ્રમાણે ટોટલ 30,000ની કેશ બેલેન્સ છે, એમાંથી 10,000ની ટ્રાન્સફર કરવાની નથી. હમણાં જ આપણે પેરેગ્રાફમાં રીડ કર્યું એટલે બાકીના 20,000 આપણે ટ્રાન્સફર કરી દઈએ. 20,000 તો આ રીતે અસેટ્સ ટ્રાન્સફર થઈ ગઈ. અસેટ સાઇડ જો P&L અકાઉન્ટ આપેલું હોય કે પ્રિલિમિનરી એક્સપેન્સીસ આપેલા હોય એ કોઈ દિવસ ન્યૂ કંપનીમાં ટ્રાન્સફર થાય નહીં. સો વી નીડ ટુ ઇગ્નોર ઇટ. હવે અસેટ્સનો આપણે ટોટલ કરી નાખીએ. પહેલા જયનો ટોટલ કરો, હું કરું જ છું. જય લિમિટેડ જે છે એની અસેટ્સનું ટોટલ 18 લાખ આવે છે. એકવાર છતાં તમે લોકો ટેલી કરી લેજો, મારે 18 લાખ આવે છે. પછી એવી જ રીતે વિજયમાં 8,70,000 આવે છે. 8,70,000 તો અસેટ્સ ટ્રાન્સફર થઈ ગઈ છે. હવે લાયબિલિટી સાઈડ આવો. કઈ કઈ લાયબિલિટીઝ છે, પહેલા તો લાયબિલિટી સાઈડની બધી એન્ટ્રી જોઈ લેજો. જો ઇક્વિટી શેર આપેલા છે, પ્રેફરન્સ શેર આપેલા છે, જનરલ રિઝર્વ છે, બરાબર, એ કઈ લાયબિલિટી ના કહેવાય. 10% ડિબેન્ચર્સ
એના માટે જોઈ લો, જય લિમિટેડ છે એમાં 10% ડિબેન્ચર્સ આપેલા છે. નીચે પેરેગ્રાફ પૂરા થાય ત્યાં કન્ડિશન્સ આપેલી છે. એમાં જુઓ કન્ડિશન નંબર 3, the debenture holders of Jai company will be given 12% debentures of Jai Vijay company, each of rupees 100 at 10% discount to discharge their liability at 8% premium. હવે અહીંયા જો કન્ફ્યુઝન ક્રિએટ થાય એવું સેન્ટેન્સ, તમે એવું સાંભળ્યું હોય કે ડિબેન્ચર્સ છે, આઈધર they are issued at discount or they are issued at premium. અહીંયા તો ડિસ્કાઉન્ટ ને પ્રીમિયમ બે આપેલું છે. 10% discount to discharge their liability at 8% premium. તો સર અમારે 10% ડિસ્કાઉન્ટ ગણવાનું કે 8% પ્રીમિયમ ગણવાનું, અમારે શું ગણવાનું? તો સર એમ કહે છે કે બે ગણવાનું, અને તમારે બે ગણવાના છે. સમજાવું છું. ઓલ્ડ કંપની છે, અત્યારે આપણે ઓલ્ડ કંપની માટે આ નેટ એસેટ કેલ્ક્યુલેટ કરીએ છીએ. તો ઓલ્ડ કંપનીનું આ ટેબલ બનાવીએ છીએ ત્યારે ઓલ્ડ કંપની ડિબેન્ચરને પ્રીમિયમથી બતાવશે, અને ન્યૂ કંપની જે છે એ જ્યારે બેલેન્સ શીટ બનાવશે ત્યારે આ ડિબેન્ચરને ડિસ્કાઉન્ટથી બતાવશે. આવી ગયું, પ્રીમિયમ આવી ગયું અને ડિસ્કાઉન્ટ આવી ગયું. એટલે અત્યારે સ્ટેપ નંબર 1માં જ્યારે આપણે નેટ એસેટ કેલ્ક્યુલેટ કરતા હોઈએ ત્યારે ડિબેન્ચરને પ્રીમિયમ સાથે બતાવશું. જ્યારે છેલ્લું સ્ટેપ આપણે કરતા હશું, સ્ટેપ નંબર 6, કે જ્યારે આપણે બેલેન્સ શીટ બનાવીશું ત્યારે આપણે આ જ ડિબેન્ચરને ડિસ્કાઉન્ટથી બતાવશું. એટલે અત્યારે આપણે પ્રીમિયમથી બતાવી દઈએ. જૂના ડિબેન્ચર 10% ડિબેન્ચર્સ છે એ બતાવો, 10% ડિબેન્ચર્સ, અને એની અમાઉન્ટ 2 લાખ છે, બરાબર? એની અમાઉન્ટ છે 2 લાખ, પ્લસ પ્રીમિયમ કેટલું બતાવવાનું છે? 8% પ્રીમિયમ છે. તો 2 લાખ પ્લસ 8% કરો, 2 લાખના 8% થાય 2,16,000. જય લિમિટેડમાં બતાવજો 2,16,000 પ્રીમિયમ બતાવાઈ ગયું. વિજય લિમિટેડમાં તો ડેશ જ મૂકવાનું થશે, એમાં તો છે જ નહીં ડિબેન્ચર એટલે, બરાબર? એટલે આ એક થઈ ગયું, 8% પ્રીમિયમ આવી ગયું. હવે ઓલું 10% ડિસ્કાઉન્ટથી આપવાના છે. તો ઘણા શું કરે સ્ટુડન્ટ ખબર છે, પહેલા 8% કાં તો એડ કરી પછી એમાંથી ડિસ્કાઉન્ટ માઇનસ કરે. એવું નહીં કરવાનું. અહીંયા 2,16,000 જે છે પ્રીમિયમ સાથેના, એને એમને એમ રાખો. નવી કંપનીનું જ્યારે આપણે બેલેન્સ શીટ બનાવશું ત્યારે આપણે એ ડિસ્કાઉન્ટની ઇફેક્ટ આપશું. અત્યારે કાંઈ આપણે આપવી નથી. ઓકે, તો ડિબેન્ચર થઈ ગયું. પછી કઈ લાયબિલિટી આવે છે? બેંક લોન છે. ઓકે, બેંક લોન જે છે એ પણ જય લિમિટેડમાં જ છે, એને બી ટ્રાન્સફર કરી દઈએ બેંક લોન. અને બેંક લોનની જે અમાઉન્ટ છે દેટ ઇઝ 1,50,000. In case of Vijay Limited, there is no bank loan. Bank loan transferred. Now we have Workmen's Accident Compensation Fund. Workmen's Accident Compensation Fund જે છે એ રિઝર્વ કહેવાય, બરાબર? It is not a liability, it is a kind of reserve. તો જેમ જનરલ રિઝર્વ ન આવે એમ આ રિઝર્વ પણ અહીંયા ક્યાંય આવે નહીં. અહીંયા ખાલી લાયબિલિટીઝ જ આવે. It is not a liability. So just ignore. અને પછીની એન્ટ્રી છે ક્રેડિટર્સની, તો ઓબ્વિયસલી creditors to be transferred 1,50,000
and 1 lakh in case of second company. 1 lakh. હવે આપણે ટોટલ કરીએ. 5,16,000 for the first and 1 lakh only in case of second. હવે તમે ડિફરન્સ લ્યો, અસેટ્સ માંથી લાયબિલિટીઝ લેસ કરો. 18 lakh minus 5,16,000. So that will give us 12,84,000 for J Limited and 7,70,000 for Vijay Limited. Okay, so with this, step number 1, calculation of net assets, is hereby over. Actually, net asset calculate karvi, it is not that much difficult task as you think. જે main step છે, it's step number 2 છે. હંમેશા યાદ રાખજો. The calculation of purchase consideration will require attention and alertness. We are moving to step number 2. પહેલા આપણે આપશું for J Limited. પહેલા એનું બધું કેલ્ક્યુલેશન થઈ જાય. આજના સેશનનું બીજું ઇમ્પોર્ટન્ટ સ્ટેપ. ત્રીજા સ્ટેપમાં તો કાંઈ નથી, ખાલી બેયનો ડિફરન્સ લેવાનો છે, એમાં છે શું બીજું. એટલે ત્રીજા સ્ટેપમાં કંઈ પ્રોબ્લેમ જ નથી. એને એટલો બધો ઇમ્પોર્ટન્ટ સ્ટેપ ન કહી શકાય, પણ આને કેવું પડે. હવે જય લિમિટેડની જે કંઈ પણ કન્ડિશન્સ છે એ આપણે જોતા જઈએ. જય લિમિટેડમાં ઇક્વિટી શેર કેપિટલ છે, પ્રેફરન્સ શેર કેપિટલ પણ છે. ડોન્ટ ફરગેટ ધેટ. એટલે બે આવશે. રિફર કન્ડિશન નંબર 1. Equity shareholders of both the companies. ઓકે, બેયની ભેગી જ આપી દીધી છે. ફાઇન. Equity shareholders of both the companies will be given 6 fully paid equity shares at 10% premium of JVJ company for every 5 shares. For every 5 old shares, they are getting 6 new shares at 10% premium, and that is applicable to both the companies. Equity shares. પહેલા તો જૂના ઇક્વિટી શેર છે કેટલા જયના જો. Refer the first entry in the balance sheet on liability side. Equity share capital આપેલી છે 10 lakh and each equity share is of 100 rupees, right? એટલે 10 lakh upon 100 કરો. So number of equity shares will be 10,000. Am I right? 10,000 into હવે ઉપર ન્યુ લેવાના, અપોનમાં ઓલ્ડ લેવાના. બરાબર. ઓલ્ડ 5 ની સામે ન્યુ 6 મળે છે, એટલે ઇન્ટુ 6 અપોન 5 ઇન્ટુ એક ઇક્વિટી શેર કેટલાનો આપશે 100 નો આપશે ન્યુ કંપનીનો. બરાબર. પ્રીમિયમ આપણે અલગથી એડ કરવાનું આ રીતે. હવે આ ઇક્વેશન સોલ્વ કરો છો. 10,000 into 6 into 100 upon 5. એટલે that will be how much? 12 lakhs. That is 12 lakhs.
plus these shares are issued at 10% પ્રીમિયમ, એટલે 12 લાખ ઉપર તમે 10% પ્રીમિયમ કરો તો 1,20,000 પ્રીમિયમ. આટલું તમે પેમેન્ટ ઇક્વિટીને કર્યું. આવી જ રીતે વિજય લિમિટેડમાં પણ થશે. 5 ની સામે 6, એમાં આપણે વિજયનું કરશું ત્યારે એક એક કંપનીનું જ કરીએ એમાં તો. હવે આગળ વધીએ. બીજું શું આપે છે જય લિમિટેડને? કન્ડિશન નંબર 2, preference shareholders of Jai company will be given 4 fully paid preference shares of Jai Vijay company for every 5 preference shares held by them and paid cash 50,000. એટલે પ્રેફરન્સ શેર હોલ્ડરને નવા પ્રેફરન્સ શેર આપે છે અને કેશ આપે, બે ભેગું આપે છે. કઈ વાંધો નહીં, ભલે આપે. જૂના પ્રેફરન્સ શેર કેટલા? બેલેન્સ શીટમાં જઈને જુઓ. જો 6% preference shares each of 100 fully paid up and the amount is given 5 lakh. Preference shares 5 lakh upon 100 કરો એટલે number of preference shares આવશે 5 lakh, sorry 5,000 into હવે ઓલ્ડ કેટલા અને ન્યૂ કેટલા? ન્યૂ 4 against old 5. ન્યૂ ઉપર રાખીએ, old upon માં રાખીએ, એટલે 4 upon 5. Each share is of 100 rupees obviously. હવે કરો જોઈએ કેટલા આવે છે. 4 લાખ ના પ્રેફરન્સ શેર આપશે અને પ્લસ પ્રેફરન્સ ને એડિશનલી કેશ આપે છે. જો 50,000 ની એને કેશ આપી, 50,000 ની કેશ આપી. આ પૂરું થયું. પછી કન્ડિશન નંબર 3 માં તો ડિબેન્ચર આપે છે, પણ ડિબેન્ચર જે છે એને આપણે પરચેસ કન્સિડરેશનમાં તો કન્સિડર નથી જ કરતા. ડિબેન્ચર તો આપણે ઉપર નેટ અસેટમાં મૂકી દીધા એટલે પૂરું થઈ જાય. હજી એક જો કન્ડિશન નંબર 4 રીડ કરો તો Jai company will be given cash of 14,000. હજી એડિશનલ કેશ 14,000 ની જઈને મળે છે. એ ઇક્વિટી પ્રેફરન્સ બે માંથી એકેય નહીં, આમ જનરલ આપે છે. એડિશનલ કેશ 14,000 અલગ, તો એ એડ કરો. બીજું કઈ જઈ લઈ જાય છે? જો ઇક્વિટી લઈ ગયા 10% પ્રીમિયમ થી, પ્રેફરન્સ ને 4 લાખ ના પ્રેફરન્સ આપ્યા પ્લસ ઉપર જતા 50,000 ની કેશ આપી, એ પ્રેફરન્સ લઈ ગયા અને તોય છતાં એડિશનલ કેશ 14,000 ની ન્યૂ કંપની જય લિમિટેડ ને આપશે. એ રીતે જય લિમિટેડ નું પરચેસ કન્સિડરેશન અહીંયા થયું પૂરું. હવે આનો ટોટલ કરો. We have 5 amounts received from the new company and thereby the total arrives at 17,84,000. 17,84,000. This is the purchase consideration for Jai Limited. And similarly, we will find out the purchase consideration for Vijay Limited. હવે આવું જ એક નાનું ટેબલ આપણે વિજય લિમિટેડ નું બનાવી નાખીએ પર્ટિક્યુલર્સ અને રૂપીસ સાથે. Here it is. Very important calculation is going on right now.
વિજય લિમિટેડનું ભેગું જ આપેલું હતું. કન્ડિશન્સમાં વાંચો, પહેલી જ કન્ડિશન હતી એમાં એવું લખેલું હતું ઇક્વિટી શેર હોલ્ડર્સ ઓફ બોથ ધ કંપનીઝ, એટલે એમાં બે કંપનીનું આવી ગયું ઇક્વલ, બેની ઇક્વલ કન્ડિશન જ છે, ઇક્વિટી શેર આપે છે. હવે વિજયનું જોતા જજો, વિજયના ઇક્વિટી શેર્સ કેટલા, તો જુઓ ઓલ્ડ કેપિટલ, ઓલ્ડ ઇક્વિટી કેપિટલ 5 લાખની છે, બેલેન્સ શીટમાં જુઓ 5 લાખની છે અને 100 નો શેર છે, એટલે 5 લાખ ડિવાઇડેડ બાય 100 કરો, so the number of equity shares will be 5000 into what is the ratio, 6 new against 5 old, right? The 6 upon 5 again into 100 rupees each, so thereby the equity share capital will be 6 lakh, and again we will add 10% premium કારણ કે એની 10% premium મળશે. On 6 lakh we will charge 10% premium, so that will be 60,000. Equity share 6,60,000 ના ટોટલ આપી દીધા. હવે બીજું કાંઈ, એવું ખરું કે જે આપતા હોય? વિજય લિમિટેડ સેકન્ડ કન્ડિશન છે ફોર એક્ઝામ્પલ, તો એ પ્રેફરન્સ શેર હોલ્ડર્સની છે, એન્ડ વિજય લિમિટેડ is not having preference shares. થર્ડ કન્ડિશન ડિબેન્ચરની છે, તો એ બી વિજય લિમિટેડમાં તો છે નહીં, અને આમે ડિબેન્ચર પરચેસ કન્સિડરેશનમાં નથી આવતા, એ તમને ખબર છે. ફોર્થ કન્ડિશન જે છે એમાં ઓલા 14,000 ની કેશ આપે છે, પણ એ તો જય લિમિટેડને આપે છે, વિજય લિમિટેડને કંઈ આપતા નથી. પાંચમી છઠ્ઠી કન્ડિશન એ ક્યાંય એમાં વિજય લિમિટેડ તો લખ્યું નથી. પાંચમી છઠ્ઠી કન્ડિશન આગળ આવશે, હજી જોશું બેલેન્સ શીટ પહેલા. અત્યારે તો વિજય લિમિટેડનું જોવાનું છે, પાંચમું છઠ્ઠું તો પેન્ડિંગ જ છે. તો બસ આટલું જ છે. વિજય લિમિટેડ બહુ નાનું, 6,60,000, બસ પૂરું થઈ ગયું, બહુ ઓછામાં પતાવી દીધું. સ્ટેપ નંબર 2, આ જય લિમિટેડ જુઓ અને આ વિજય લિમિટેડ જુઓ. હવે આના બેસિસ ઉપર આપણે ગુડવિલ કે કેપિટલ રિઝર્વ ફાઇન્ડ કરવાનું છે. તો જુઓ જય લિમિટેડમાં નેટ અસેટ્સ વધારે છે કે ઓછી છે? ઓછી છે, અને પરચેસ કન્સિડરેશન વધારે છે, એટલે જય લિમિટેડમાં ગુડવિલ આવશે. ગુડવિલ અહીંયા લખવું પડશે, જય લિમિટેડ પીસી માઇનસ એનએ, પરચેસ કન્સિડરેશન, રાઈટ? તમારે આખું જ લખવાનું છે, પરચેસ કન્સિડરેશન અને નેટ અસેટ્સ. પરચેસ કન્સિડરેશન જે છે જય લિમિટેડનું, that was 17,84,000 minus net assets for Jai Limited were 12,84,000. આપણે કેલ્ક્યુલેટ કરેલા છે, હું ફિગર્સ લઉં છું, એટલે એવું પૂછે ને આ બધા ફિગર્સ ક્યાંથી આવ્યા, પછી આ જ લેક્ચરમાં આપણે કેલ્ક્યુલેટ કર્યા છે, બરાબર? So take the difference and that will be goodwill 5 lakh. There is goodwill in case of first company Jai Limited. And now what about the Vijay Limited? Net assets are 770 and purchase consideration is less, so 6,60,000. So obviously there is capital reserve. Capital reserve
Vijay Limited. Net assets minus purchase consideration. Okay, net assets એમાં higher છે જો. Net assets are 7,70,000 and the PC or purchase consideration is 6,60,000 and thereby the amount of capital reserve is determined at 1,10,000. જો હું આ જ વાત કરતો હતો કે એક કંપનીમાં ગુડવિલ હોય એકમાં કેપિટલ રિઝર્વ હોય પોસિબલ છે, that is possible. આ બે નવી કંપનીના બેલેન્સ શીટમાં જશે. આપણે પહેલો ક્વેશ્ચન કર્યો હતો ત્યારે બેયમાં કેપિટલ રિઝર્વ હતું અને આ ક્વેશ્ચનમાં ગુડવિલ પણ છે અને કેપિટલ રિઝર્વ પણ છે. Okay, so we are done with that. Our today's work is over. Question number 2 આપણો આજનો overall question number 12 પણ આપણે question number 2 કહીએ તો એનો પહેલો પાર્ટ જે છે એ અહીંયા આગળ કમ્પ્લીટ થાય છે. આજના પાર્ટમાં આપણે પહેલા 3 સ્ટેપ જોવાના હતા અને એ આપણે જોઈ લીધા છે. Let us rewind it from the beginning. This is from where we started. Calculation of net assets. આમાં બીજો કાંઈ પોઈન્ટ નહોતો. એક કંપનીના ઇન્વેસ્ટમેન્ટ લે છે, એકના નથી લેતા. જય લિમિટેડના ઇન્વેસ્ટમેન્ટ ટ્રાન્સફર નથી કર્યા, વિજય લિમિટેડના કર્યા છે એઝ પર ઇન્સ્ટ્રક્શન. અને સેકન્ડ થિંગ, કેશ એન્ડ બેંક બેલેન્સમાં વિજય લિમિટેડની 10,000ની કેશ નથી લેવાતી, બાકીના 20,000 આપણે ટ્રાન્સફર કર્યા છે. Similarly, as far as debentures are concerned, debentures are to be issued at 10% discount with 8% premium. બરાબર? એટલે આપણે શું કર્યું કે નેટ અસેટ્સ ફાઇન્ડ કરતી વખતે આપણે પ્રીમિયમ કન્સિડર કર્યું, બેલેન્સ શીટ બનાવતી વખતે આપણે ડિસ્કાઉન્ટ કન્સિડર કરીશું. આ ખાસ લખીને રાખજો. When you are finding out net assets, you consider premium. At the end of the sum, when we prepare the balance sheet, at that time we will consider 10% discount, not before that. એટલે અહીંયા 10% ડિબેન્ચર્સ 2 લાખના છે અને એના ઉપર 8% પ્રીમિયમ કાઉન્ટ કર્યું, that is amounting to 16,000, right? That is done. Net assets 12,84,000 and 7,70,000. Then we found out the purchase consideration for both the companies one by one. એમાં આ વખતે ઇક્વિટી શેર્સ પ્રીમિયમથી આપે છે, પ્રેફરન્સ શેર ને ન્યૂ પ્રેફરન્સ શેર પ્લસ કેશ આપે છે અને પ્લસ એડિશનલી 14,000 પે થાય છે. આ બધું ફર્સ્ટ કંપની જે છે જય લિમિટેડ એને પે થાય છે. વિજય લિમિટેડનું સાવ ઇઝી ઇક્વિટી શેર્સ ઇશ્યુડ એટ પ્રીમિયમ. અને આ વખતે એવું બન્યું છે કે જય લિમિટેડમાં ગુડવિલ આવે છે કારણ કે પરચેસ કન્સિડરેશન વધારે છે. વિજય લિમિટેડમાં કેપિટલ રિઝર્વ આવે છે કારણ કે પરચેસ કન્સિડરેશન ઓછું છે, રાઈટ? So if PC is less, the difference is known as capital reserve. If PC is higher, then the difference is known as goodwill. Both goodwill and capital reserve will be shown in the balance sheet of the new company. એ કઈ રીતે એને શો કરવાનું છે, બરાબર છે, એ બધી વાત આપણે આપણા આવતીકાલનો જે લેક્ચર છે, આવતીકાલનો એટલે આના પછીનો એમ, that will be session number 3.5.
3.5માં આપણે કરવાના છીએ. એ જે સેશન છે 3.5 એ આવતીકાલે નથી, આ સેશન પૂરો થાય ત્યાર પછી નેક્સ્ટ સેશન આજે ને આજે જ આવશે 3.5. એમાં તમે જોઈ શકશો કે અને કઈ રીતે શો કરેલું છે. સેશન નંબર 3.4 અહીંયા પૂરો થાય છે. 3.5 will be very much interesting and it will be covering new kind of calculations, કારણ કે હવે આપણે સ્ટેપ નંબર 5 અને 6 કરવાના છે, રાઈટ. સ્ટેપ નંબર 5 માં જર્નલ એન્ટ્રીઝ આપવાની છે અને સ્ટેપ નંબર 6 માં ઓપનિંગ બેલેન્સ શીટ બનાવવાનું છે. સ્ટેપ નંબર 4 તો પૂછેલું જ નથી એટલે એ કંઈ કરવાનું નથી. So in the next session we will start from some minor working notes, and then after we will pass the journal entries and prepare the balance sheet. This is all coming in the next session. So even next session 3.5 will be very much busy and brainstorming session. Okay, so just take a short break and then you will start playing session 3.5, right? Till then, goodbye.